હલો, નમસ્કાર. હું વિરલ રાજ આપ સૌને આવકારું છું. આજે વિશ્વ કવિતા દિવસના આ સ્પેશિયલ વિડીયોમાં નોબત યુટ્યુબના આંગણે આપ સૌનું સ્વાગત. કવિ નીલ કમલની આ હિન્દી કવિતાથી કરવાનું મન થાય કે કવિતા ક્યારે રચાય, કઈ ક્ષણે રચાય. કવિ નીલ કમલ કહે છે, મેરે પાસ એક માચિસ કી ડિબિયા હૈ, ઉન ડિબિયા મેં કવિતા નહીં હૈ. માચિસ કી ડિબિયા મેં હૈ માચિસ કી તીલિયા, ઉન તીલિયો મેં ભી કવિતા નહીં હૈ. ઓર તીલિયો પર હૈ રત્તી ભર બારૂદ, રત્તી ભર બારૂદ મેં ભી કહીં નહીં હૈ કવિતા. ઓર આપ તો જાનતે હૈ કે ડિબિયા કે દાઇને ઓર બાઇને દો જુડવા પટ્ટિયાં રહેતી હૈ બારૂદ કી, સોઈ રહેતી હૈ ગહેરી નીંદ. એક બારૂદ પ્યાર સે જગાતા હૈ દૂસરે બારૂદ કો, ઉસ પ્યાર વાલી રગડ મેં હૈ કવિતા. જી હા, જિંદગીના કડવા ખાટા મીઠા તીખા તુરા અનેક અનુભવો જ્યારે કોઈ સર્જકના જીવન સાથે ઘસાય ત્યારે એમાંથી, એ અનુભવમાંથી જન્મતી હોય છે કવિતા. કવિતા એટલે લાગણીઓને જ્યારે વિચાર મળે અને વિચારને શબ્દ, ત્યારે સર્જાતી હોય છે કવિતા. આજે વિશ્વ કવિતા દિવસ છે, પણ આપણે સૌ અત્યારે આખું વિશ્વ કોરોના સામે યુદ્ધે ચડ્યું છે. કવિ સંમેલનો મુશાયરા થઈ શકે એવી કોઈ પરિસ્થિતિ જ નથી. ત્યારે નોબતને વિચાર આવ્યો કે ચાલો ગુજરાતી ભાષાના પ્રતિષ્ઠિત જાણીતા નવા અને જૂના બધા જ કવિઓને આમંત્રણ આપીએ અને એક એવું સરસ ગુલદસ્તો તૈયાર કરીએ, આપણી ભાષામાં શબ્દ કર્મ કરતા, કવિતા કર્મ કરતા લોકો પાસેથી વિડીયો મંગાવીએ અને એક કોલાજ જેવું બનાવી વિડીયોનું આપ સૌ સમક્ષ મૂકીએ. તો ચાલો આપણી ભાષામાં, ગુજરાતી ભાષામાં અત્યારે કામ કરતા સમર્થ સર્જકો એક પછી એક આ વિડીયોમાં આવતા જશે અને આજે આ વિશ્વ કવિતા દિવસે એમની કવિતાથી આપ સૌને પહોંચશે. છેલ્લે સુધી વિડીયો જોજો, એક પછી એક એવા તમારા ચહીતા મનગમતા જાણીતા નામો એની કવિતા સાથે આવશે કે જલસો પડી જશે. એક એવી વિડીયો તૈયાર કરવાનો પ્રયત્ન કર્યો છે કે જે સંઘરી રાખવી ગમે, કાયમ હાથ વગી અને હૈયે વગી રાખવી ગમે. તો ચાલો શરૂ કરીએ આજની આ મહેફિલ નોબત યુટ્યુબના આંગણે. એટલે સૌ જુએ છે ખુન્નસથી, એટલે સૌ જુએ છે ખુન્નસથી, બહાર નીકળી ગયો છું સરઘસથી. એક મતલબ, એક શેર, બહુ ઓછું જ બોલું છું છતાં ઓછું કરી નાખ્યું, બહુ ઓછું જ બોલું છું છતાં ઓછું કરી નાખ્યું, પરંતુ લાગે છે આમાં ઘણું મોડું કરી નાખ્યું. કરીને મિત્રતા મેં પણ ગલીના બાળકો સાથે, કરીને મિત્રતા મેં પણ ગલીના બાળકો સાથે, બચેલું આખું જીવન જીવવા જોગું કરી નાખ્યું. કવિતાથી ચાહો જલાલી નહીં થાય, કવિતાથી ચાહો જલાલી નહીં થાય, પરંતુ પિતર પાય માલી નહીં થાય. કવિતાથી જાહો જલાલી નહીં થાય, પરંતુ ભીતર પાય માલી નહીં થાય. ને કવિતા વગર દોસ્ત એવું થશે કે, કવિતા વગર દોસ્ત એવું થશે કે, આ સંધ્યાને રંગોની લાલી નહીં થાય. કવિતા વગર દોસ્ત એવું થશે કે, આ સંધ્યાને રંગોની લાલી નહીં થાય. ને તને તું જ પત્રો જો લખતો થશે તો, તને તું જ પત્રો જો લખતો થશે તો, ઉદાસીનો કોઈ ટપાલી નહીં થાય. તને તું જ પત્રો જો લખતો થશે તો, ઉદાસીનો કોઈ ટપાલી નહીં થાય. એમ પૂછીને થાય નહીં પ્રેમ, દરિયાના મોજા કે રેતીને પૂછે તને ભેજાવું ગમશે કે કેમ. એમ પૂછીને થાય નહીં પ્રેમ, ચાહવા ને ચૂમવામાં ઘટનાનો ભેદ નથી, એકનો પર્યાય થાય બીજો. ચાહવા ને ચૂમવામાં ઘટનાનો ભેદ નથી, એકનો પર્યાય થાય બીજું. આંખોનો આવકારો વાંચી લેવાનો, ભલે હોઠોથી બોલે કે ખીજું. ચાહે તે નામ તેને દઈ દો તમે રે ભાઈ, અંતે તો હેમનું હેમ. એમ પૂછીને થાય નહીં પ્રેમ, ને પગલે પગલે જો તમે પૂછ્યા કરો તો પછી કાયમ ના રહેશો પ્રવાસી. પગલે પગલે જો તમે પૂછ્યા કરો તો પછી કાયમ ના રહેશો પ્રવાસી.
મનમુખી મહર્ષો તો મળશે મુકામ, એનું સરનામું સામી અગાશી. મનગમતો મોગરો મળશે, વટાવશો વાંધાની વાડ જેમ જેમ, એમ પૂછીને થાય નહીં પ્રેમ. દરિયાના મોજા કઈ રેતીને પૂછે, તને રીજાવું ગમશે કે કેમ. રોજ મંદિરમાં જવાયું 100%, રોજ મંદિરમાં જવાયું 100%, તોય માણસ ક્યાં થવાયું 100%, તોય માણસ ક્યાં થવાયું 100%. ને તું મળેલી ત્યાં જ દિલ આવ્યો મૂકી, તું મળેલી ત્યાં જ દિલ આવ્યો મૂકી, ને પરત પણ ક્યાં ફરાયું 100%. તું જાણે છે બધા દુઃખની દવા છે આ કવિતામાં, તું જાણે છે બધા દુઃખની દવા છે આ કવિતામાં, વીતેલા હર જમાનાની હવા છે આ કવિતામાં. તું જાણે છે બધા દુઃખની દવા છે આ કવિતામાં, વીતેલા હર જમાનાની હવા છે આ કવિતામાં, ખુશી ઉન્માદ આંસુ દર્દ વાતો પ્રેમ વિરહની, ખુશી ઉન્માદ આંસુ દર્દ વાતો પ્રેમ વિરહની, પ્રવાહો લાગણીના અવનવા છે આ કવિતામાં, પ્રતીકો કલ્પનો સંવેદનાઓ સ્વપ્નની સાથે, પ્રતીકો કલ્પનો સંવેદનાઓ સ્વપ્નની સાથે, વિચારો પણ કવિના આગવા છે આ કવિતામાં, એ કરશે ન્યાય ને દેશે ચુકાદો સ્પષ્ટ ને સાચો, એ કરશે ન્યાય ને દેશે ચુકાદો સ્પષ્ટ ને સાચો, ધરમ કાંટા સમા સો ત્રાજવા છે આ કવિતામાં, એ કરશે ન્યાય ને દેશે ચુકાદો સ્પષ્ટ ને સાચો, ધરમ કાંટા સમા સો ત્રાજવા છે આ કવિતામાં, અગર રાખી શકે તો રાખ શ્રદ્ધા શબ્દની ઉપર, અગર રાખી શકે તો રાખ શ્રદ્ધા શબ્દની ઉપર, નર્યા કંકુને ચોખા શ્રી સવા છે આ કવિતામાં, અગર રાખી શકે તો રાખ શ્રદ્ધા શબ્દની ઉપર, નર્યા કંકુને ચોખા શ્રી સવા છે આ કવિતામાં. તું જાણે છે બધા દુઃખની દવા છે આ કવિતામાં, વીતેલા હર જમાનાની હવા છે આ કવિતામાં. મૌનની આંખમાં જે પાણી છે, મૌનની આંખમાં જે પાણી છે, મારે મને એ જ સંત વાણી છે, તું મને શક્ય હો તો માણી લે, તું મને શક્ય હો તો માણી લે, મારું જીવન સતત ઉજાણી છે, જેને મળીએ હુવાણથી મળીએ, જેને મળીએ હુવાણથી મળીએ, આપણી એ જ તો કમાણી છે. એની સાથે નખેલ ચીસો છે, એની સાથે નખેલ ચીસો છે, મૌન ઘરડી થયેલ ચીસો છે, ગાલ પરની ભીનાશને વાંચો, પાપણોએ લખેલ ચીસો છે, વૃક્ષ પરથી ખરેલ પર્ણો સૌ, વૃક્ષ પરથી ખરેલ પર્ણો સૌ, મૂળમાંથી ઉઠેલ ચીસો છે, માણસો પ્રાર્થના કહે જેને, માણસો પ્રાર્થના કહે જેને, એ પ્રભુને ધરેલ ચીસો છે. દ્વારકા જઈ ના પરત આવ્યા કદી ગોકુળ, દ્વારકા જઈ ના પરત આવ્યા કદી ગોકુળ, કૃષ્ણનો વનવાસ કોઈને ખબર ક્યાં છે, નામ અથવા પદ બધા બોલે પરિચયમાં, નામ અથવા પદ બધા બોલે પરિચયમાં, ખુદ વિશે કંઈ ખાસ કોઈને ખબર ક્યાં છે. સત્યના સંદર્ભો જુદા થઈ ગયા છે, જે કાફિર હતા એ ખુદા થઈ ગયા છે, હમ સફર જે રહ્યા છે તે રહ્યા છે રકીબો, જે મિત્રો હતા એ બધા ક્યાં ગયા છે. લડવાનો જલસો લૂટે એવો જણ આપું છું, પડકારોને સામેથી આમંત્રણ આપું છું. લડવાનો જલસો લૂટે એવો જણ આપું છું, પડકારોને સામેથી આમંત્રણ આપું છું, ઘરડા ઘરમાં જઈને કોઈની પાસે બેસું, પૂરો પામ્યા નહીં તો થોડોક શ્રવણ આપું છું. પહેલા હાથ પછી આંખ પછી છેક હૃદય આવે, મારા બનશો આ ક્રમમાં જ ત્રણે ત્રણ આપું છું. તૂટે નહીં સંબંધ અભિગમ એવો રાખીને, તૂટે નહીં સંબંધ અભિગમ એવો રાખીને, છેલ્લી તક બાદ ફરી છેલ્લી તક પણ આપું છું. સાવ જૂઠું જગત, સાવ જૂઠું જગત, કોઈ તારું નથી મૂક સઘળી મમત, કોઈ તારું નથી. સાવ જૂઠું જગત, કોઈ તારું નથી મૂક સઘળી મમત,
કોઈ તારું નથી, કોણ કોનું અને એ પણ ક્યાં લગી, કોણ કોનું અને એ પણ ક્યાં લગી, છે બધું મનઘડત, કોઈ તારું નથી, જે પળે જાણશે સોસરો સળગશે, જે પળે જાણશે સોસરો સળગશે, આ બધી છે રમત, કોઈ તારું નથી, કોઈ ઉંબર સુધી, કોઈ પાદર સુધી, છેક સુધી સતત કોઈ તારું નથી. કઈ રીતે હું મનાવું તને બોલ મન, કઈ રીતે હું મનાવું તને બોલ મન, બોલ લાગી શરત, કોઈ તારું નથી, કોઈ એકાદ જણ એ બે ચાર પળ, કોઈ એકાદ જણ એ બે ચાર પળ, કે અહીં હર વખત કોઈ તારું નથી, સાવ જૂઠું જગત કોઈ તારું નથી, મૂક સઘળી મમત કોઈ તારું નથી. જો જંખના મરી જશે તો વાર્તા પતી જશે, ને જીવ જળ હળી જશે તો વાર્તા પતી જશે. તો હા કે ના કહે નહીં છે ત્યાં સુધી મજા મજા, જવાબ જો મળી જશે તો વાર્તા પતી જશે. નથી ખબર કશી તને એ વાર્તાનો પ્રાણ છે, બધી ખબર પડી જશે તો વાર્તા પતી જશે. ને આ વાર્તા પતી જવી બહુ જરૂરી છે વિરલ, કશું સતત ટકી જશે તો વાર્તા પતી જશે. સમજણની ધાર કાઢ તો હું વાર્તા કહું, સમજણની ધાર કાઢ તો હું વાર્તા કહું, મનનો તું ખોલ માંડ તો હું વાર્તા કહું. સૂરજ અમારા ગામનો પોતાથી પી ગળ્યો, સૂરજ અમારા ગામનો પોતાથી પી ગળ્યો, લાગે તને જો ટાઢ તો હું વાર્તા કહું. જો રેખા ભાગ્ય પાસેથી તમે સપનામાં ચોરી હોય, જો રેખા ભાગ્ય પાસેથી તમે સપનામાં ચોરી હોય, તમે રંગો પૂરો રાતે સવારે સહ કોરી હોય, તમે રંગો પૂરો રાતે સવારે સહ કોરી હોય, ને ઘણા ચહેરા ઉપર ગંભીર રેખા એમ ચીપકાવે, ઘણા ચહેરા ઉપર ગંભીર રેખા એમ ચીપકાવે, જુઓ તો એમ લાગે જાણે પરમેનન્ટ દોરી હોય. ને જીવન તો ટ્રેનમાં મળતી ભરૂચની સિંગ જેવું છે, જીવન તો ટ્રેનમાં મળતી ભરૂચની સિંગ જેવું છે. બધી નમકીન ઘટનાઓની વચ્ચે બે ખોરી હોય, બધી નમકીન ઘટનાઓની વચ્ચે બે ખોરી હોય. એના કરતા હે ઈશ્વર દે મરવાનું, એના કરતા હે ઈશ્વર દે મરવાનું, ગુજરાતીનું પણ ગુજરાતી કરવાનું, ને એ જ પામશે પાન નવા ને નવી હવા, એ જ પામશે પાન નવા ને નવી હવા, જેણે શીખ્યું દોસ્ત સમયસર ખરવાનું. આખા નગરની જલતી દિવાલોને કળવળે, કે આખા નગરની જલતી દિવાલોને કળવળે, ક્યારેક મોડી સાંજે બે માણસ ગળે મળે. શે છે કે થર્ડ શોમાં ફિલ્મ જોવા જઈ શકાતું હોય છે, થર્ડ શોમાં ફિલ્મ જોવા જઈ શકાતું હોય છે, કે એકલા તો આ રીતે પણ થઈ શકાતું હોય છે. શે છે કે જેમણે લખવું હતું તેઓ કલમ લઈને ગયા, જેમણે લખવું હતું તેઓ કલમ લઈને ગયા, કાવ્ય કરનારા તો પોતાને સ્વયં લઈને ગયા. ને એક આખી જિંદગીનો છે એમાં અભાવ દોસ્ત, એક આખી જિંદગીનો છે એમાં અભાવ દોસ્ત, આ ખાલી જામનું એ વજન છે ઉઠાવ દોસ્ત. ખુલે આંખ બાની ખુલે છે રસોડું, ખુલે આંખ બાની ખુલે છે રસોડું, સદા બાની સાથે ઉઠે છે રસોડું. ફળીથી લઈ છે એક ઊભી બજારે, ફળીથી લઈ છે એક ઊભી બજારે, ગ્રહી બાનો પાલવ ફરે છે રસોડું. ને શેર છે કે સવારે ને સાંજે સુની બાની આંખે, સવારે ને સાંજે સુની બાની આંખે, ધુમાડો બનીને રહે છે રસોડું. ને જણિયા પેટના પેટ બસ ઠારવાને, જણિયા પેટના પેટ બસ ઠારવાને, સતત બાની સાથે મથે છે રસોડું. ને અંતિમ શેર છે કે બધા ઓરડાઓને ઊંઘાડી છેલ્લે,
બધા ઓરડાઓને ઊંઘાડી છેલ્લે અધૂરું અધૂરું સૂવે છે રસોડું. ખુલે આંખ બાની ખુલે છે રસોડું. શબ્દના શણગાર તો એ લાગતી સાદી ગઝલ, જોત જોતામાં બને છે કેવી સંવાદી ગઝલ. શબ્દના શણગાર તો એ લાગતી સાદી ગઝલ, જોત જોતામાં બને છે કેવી સંવાદી ગઝલ. ને બંધ ઘરમાં એ જુઓ નક્ષીક ભીંજાઈ ગયા, પત્રમાં મેં મોકલી હતી એક વરસાદી ગઝલ. કે એકડો સારો લખું, એકડો સારો લખું તો કોઈ ઘૂંટી જાય છે, એકડો સારો લખું તો કોઈ ઘૂંટી જાય છે. સાવ અંગત આ રમતને કોણ લૂંટી જાય છે, એકડો સારો લખું તો કોઈ ઘૂંટી જાય છે. સાવ અંગત આ રમતને કોણ લૂંટી જાય છે. ને તું કહે તો બંધ આંખે હું ઘણું બેસી શકું, તું કહે તો બંધ આંખે હું ઘણું બેસી શકું. પ્રાર્થના વખતે જ ખાલી ધૈર્ય ખૂટી જાય છે, પ્રાર્થના વખતે જ ખાલી ધૈર્ય ખૂટી જાય છે. ને છે ચિનાઈ માટીની અથવા બનેલી કાચની, છે ચિનાઈ માટીની અથવા બનેલી કાચની, છાશવારે કેમ એની ઊંઘ તૂટી જાય છે, છાશવારે કેમ એની ઊંઘ તૂટી જાય છે. છે ચિનાઈ માટીની અથવા બનેલી કાચની, છાશવારે કેમ એની ઊંઘ તૂટી જાય છે. ને હોય કાચું ત્યાં સુધી દુખ્યા કરે છે સ્વપ્ન પણ, હોય કાચું ત્યાં સુધી દુખ્યા કરે છે સ્વપ્ન પણ. આખરે એ ફોડલીની જેમ ફૂટી જાય છે, હોય કાચું ત્યાં સુધી દુખ્યા કરે છે સ્વપ્ન પણ, આખરે ફોડલીની જેમ ફૂટી જાય છે. ને મક્કા છે કે છે પવન ચાલાક, છે પવન ચાલાક રંગે હાથ પકડાશે નહીં, કેમ કે એ ફૂલ નહીં ખુશ્બુને ચૂંટી જાય છે. છે પવન ચાલાક રંગે હાથ પકડાશે નહીં, કેમ કે એ ફૂલ નહીં ખુશ્બુને ચૂંટી જાય છે. એકડો સારો લખું તો કોઈ ઘૂંટી જાય છે, સાવ અંગત આ રમતને કોણ લૂંટી જાય છે. ને હોય કાચું ત્યાં સુધી દુખ્યા કરે છે સ્વપ્ન પણ, હોય કાચું ત્યાં સુધી દુખ્યા કરે છે સ્વપ્ન પણ, આખરે એ ફોડલીની જેમ ફૂટી જાય છે. મને શ્વાસ આપી જીવાડે કવિતા, મને શ્વાસ આપી જીવાડે કવિતા, શબ્દના રમકડે રમાડે નચાવે સતત યાદની પૂતળીને, નચાવે સતત યાદની પૂતળીને, ઝીણું કોઈ જંતર વગાડે કવિતા. કદી હાથ ઝાલી સુષુપ્તિમાં ફેંકે, કે કદી હાથ ઝાલી સુષુપ્તિમાં ફેંકે, કદી ખટઘડીએ જગાડે કવિતા. પગના છાલા દોડવાની નાચ કહેશે, કે પગના છાલા, પગના છાલા દોડવાની નાજ કહેશે, પ્યાસ તોય ઝાંઝવા પીવા જ કહેશે. ને બોર કેવા હોય છે શબરીને પૂછો, કે બોર કેવા હોય છે શબરીને પૂછો, રામને પૂછો તો એ મીઠા જ કહેશે, કે રામને પૂછો તો એ મીઠા જ કહેશે. ને આ પગરખાઓ દિવસની વાત જાણે, કે આ પગરખાઓ દિવસની વાત જાણે, રાત વીતી કેમ ઓશિકા જ કહેશે, કે રાત વીતી કેમ ઓશિકા જ કહેશે. ને તું સફળ છે કોણ કહેશે સત્ય તુજને, તું સફળ છે, તું સફળ છે કોણ કહેશે સત્ય તુજને. મંડળી મળશે ને હાજી હાજ કહેશે, મંડળી મળશે ને હાજી હાજ કહેશે. જીવી ગયો એ દિવસો દુષ્કર ઘણા હતા, જખમો બહાર કરતા અંદર ઘણા હતા, એકાદ બારણું એ ભૂલથી ખુલ્યું નહીં, બાકી હું તર પડ્યો તો ત્યાં ઘર ઘણા હતા.
ને ઇનકાર નાચવાનો જાતે જ મેં કરેલો, નહીતર તો મારી પાસે ચાંચર ઘણા હતા, જેમાં પ્રાણે એક જ શ્રીફળ સમાતું નહોતું, એક ગોખલામાં ઈશ્વર ઘણા હતા. એથી વધુ શું દઈ શકું પ્રીતિ પ્રમાણ હું? એથી વધુ શું દઈ શકું પ્રીતિ પ્રમાણ હું? તારી જ સાથે જંકું છું આખર પ્રયાણ હું. શિદ્દત તને હો તો સદા આવકાર છે, શિદ્દત તને હો તો સદા આવકાર છે. એક તરફી તો નહીં જ કરું ખેંચાણ હું. લાગે કદીક હાથ જો કિસ્મતનો ચોપડો, લાગે કદીક હાથ જો કિસ્મતનો ચોપડો, હર પાને તું જ તુંનું લખી દઉં લખાણ હું. ને તારા વિશે જો કોઈ પૂછે મૌન હું રહું, તારા વિશે જો કોઈ પૂછે તો મૌન હું રહું. સાચી તો ક્યાં દઈ શકું છું ઓળખાણ હું. ડોક્ટર થઈને હરિ અવતર્યા, નર્સ રૂપે માં અંબા. ડોક્ટર થઈને હરિ અવતર્યા, નર્સ રૂપે માં અંબા. કે કોરોના સુરનો વધ કરવા, કોરોના સુરનો વધ કરવા રણે ચડ્યા જગદંબા. સેનેટાઈઝર માસ્ક ઉગામી ધસ્યા અસુરની સામે, સેનેટાઈઝર માસ્ક ઉગામી ધસ્યા અસુરની સામે. હસ્તે જીવન રક્ષક આયુધ લઈ ઉતર્યા સંગ્રામે, કે જાણે વહેતી ધવલ વસ્ત્રમાં માનવતાની ગંગા. કોરોના સુરનો વધ કરવા રણે ચડ્યા જગદંબા. આઇસોલેટેડ વોર્ડ, વોર્ડમાં સાવ અટૂલી ચીસ. આઇસોલેટેડ વોર્ડ, વોર્ડમાં સાવ અટૂલી ચીસ. એને નવજીવન અર્પે એ જનની ને જગદીશ. કે જીવન જીતે જંગ, અરે જીવન જીતે જંગ, બધાના ફરકી ઉઠે તિરંગા. કોરોના સુરનો વધ કરવા રણે ચડ્યા જગદંબા. કે ડોક્ટર થઈને હરિ અવતર્યા, નર્સ રૂપે માં અંબા. આ કોરોના સુરનો વધ કરવા રણે ચડ્યા જગદંબા, રણે ચડ્યા જગદંબા. કે રહીને સ્થિર ફરવાનો કસબ શીખી ગયા, રહીને સ્થિર ફરવાનો કસબ શીખી ગયા અમે, ભીતર ઉગડવાનો કસબ શીખી ગયા. ને હશે હા ડાળ સાથે લાગણી જેવું છતાં, હશે હા ડાળ સાથે લાગણી જેવું છતાં, બધાએ પાન ખરવાનો કસબ શીખી ગયા, બધાએ પાન ખરવાનો કસબ શીખી ગયા, રહીને સ્થિર ફરવાનો કસબ શીખી ગયા. કે પાંદડું ક્યારે લીલું ને પીળું થશે, ક્યાં જશે એ ખરીને ખબર રાખતા. એક કીડીએ ઉપવાસ ક્યારે કીધા, એને સાકર મળે એ નજર રાખતા. વૃક્ષનો કોઈ પડછાયો લાંબો કરી ગાય બેસી શકે એ ખબર રાખતા. એક પંખીએ ટહુકો જો ઓછો કીધો તો શું કામ એ પણ નજર રાખતા. કેટલી ઝીણવટથી કરે કામ સૌ, તોય આશા ન રાખે પુરસ્કારની. આંખ ઝીણી કરીને જુઓ તો ખરા, ક્યાંક ચાલે છે ઓફિસ કિરતારની. આંખ ઝીણી કરીને જુઓ તો ખરા, ક્યાંક ચાલે છે ઓફિસ કિરતારની. ફોન વાયરની ક્યાં કઈ જરૂરત રહે, વાયરાથી બધી વાત પહોંચી જતી. ક્યાંય પૃથ્વી ન થાકે ન સુરત સુએ, ધ્યાન એવું શનિની વધે ના ગતિ. કોઈ તારા ન છોડે જગા એમની, ને ખરે તો એ ક્યાં વાત પાકી થતી. ચંદ્ર માથે ગ્રહણ કેટલું રાખવું એ ગતિની સાચી સમીક્ષા થતી. માત્ર અજવાસ નહીં, કદર અહીં થતી હર અમાસે મઢેલા એ અંધારની. આંખ ઝીણી કરીને જુઓ તો ખરા, ક્યાંક ચાલે છે ઓફિસ કિરતારની. મોજ પડે છે,
કોઈ મળે તો હોઠ હલાવી સ્મિત વેરી દઉં, આપણને ક્યાં બોજ પડે છે, મોજ પડે છે. દુઃખ નહીં હો એક સરીખા દિન એવા કંઈ વીતતા નથી, હાથ વેતમાં હોય છતાં પણ દાવ અમે તો જીતતા નથી. કારણ એવું અદકેરું કે એક ચહેરો હસતો જોવા ચાહી કરીને પાછી અમારી ભોજ પડે છે, મોજ પડે છે. કશુંય ના કવિતા સમ, કવિતાથી વધુ કંઈ નહીં. કશુંય ના કવિતા સમ, કવિતાથી વધુ કંઈ નહીં. કવિતાના જ ખાવું સમ, કવિતાથી વધુ કંઈ નહીં. ને ખીલે એ પાનખરમાં, ને વસંતે થાય વૈરાગી. ખીલે એ પાનખરમાં, ને વસંતે થાય વૈરાગી. નરી નિત મહેકતી મોસમ, કવિતાથી વધુ કંઈ નહીં. ને કવિતા એટલે કાગળમાં માનવતાના હસ્તાક્ષર. કવિતા એટલે કાગળમાં માનવતાના હસ્તાક્ષર. તપાસો સત્વ રજ ને તમ, કવિતાથી વધુ કંઈ નહીં. ને વણ્યું ચરખે કબીરે એ, કે એણે ગણગણ્યું તું એ. વાતમાંથી વાત તારીની કરે, પછી તો એક ધારીની કરે. વાતમાંથી એક પીછું છાતીમાં મૂકો, પછીના ગાવ કારીની કે ખુલ્લી આંખે જોઉં રોજ હું ટગર ટગર એ ઝાડ, ઝાડના પીળા પીળા પાન, પાનની સુકી ડાળો. કે ખુલ્લી આંખે જોઉં રોજ હું ટગર ટગર એ ઝાડ, ઝાડના પીળા પીળા પાન, પાનની સુકી ડાળો. ને ઊભું એકલું બળબળ બળતું ઝાડ, ઝાડનો છાંયો કહેતો હવે તમારો વારો, તમને તમે જ બાળો. કે ખુલ્લી આંખે જોઉં રોજ હું ટગર ટગર એ ઝાડ. ને મૂળથી ઉખડી જાશે હમણાં એમ થતું ત્યાં થડની નીચે નાનકડી એક ખિસકોલી બાકોરું પાડે. કે મૂળથી ઉખડી જાશે હમણાં એમ થતું ત્યાં થડની નીચે નાનકડી એક ખિસકોલી બાકોરું પાડે. નથી અહીં કોઈ અવર જવર વેરાન થયેલા જંગલ વચ્ચે કોઈ હજી પણ એવું છે જે ઝાડ ગમાડે. કે જાઉં કેમ હું પાછો એના શૈશો પાસે, દરેક પળમાં વધતી ઉંમર કરે ઝાડનો કાં સરવાળો. કે ખુલ્લી આંખે જોઉં રોજ હું ટગર ટગર એ ઝાડ, ઝાડના પીળા પીળા પાન, પાનની સુકી ડાળો. વધ સ્તંભ છું હું યાર, તને નહીં ખબર પડે. ખિલ્લા છે આર પાર, તને નહીં ખબર પડે. પૂછ્યા કરે છે પ્રશ્ન સતત, તું છે ખરી. કીધું ને એક વાર, તને નહીં ખબર પડે. નવી આફતોથી પનારો પડે છે, નવી આફતોથી પનારો પડે છે. છરો હાથમાં લઈ સવારો પડે છે, નવી આફતોથી પનારો પડે છે. છરો હાથમાં લઈ સવારો પડે છે. ને નહીતર ઘડીમાં ચણી દઉં હું ઘરને, નહીતર ઘડીમાં ચણી દઉં હું ઘરને. કરું છત ઊભી ત્યાં દીવારો પડે છે, નહીતર ઘડીમાં ચણી દઉં હું ઘરને. કરું છત ઊભી ત્યાં દીવારો પડે છે. અને બહુ ભીડવાળી જગા છે બુલંદી, બહુ ભીડવાળી જગા છે બુલંદી. ચડે એક બે ત્યાં હજારો પડે છે, બહુ ભીડવાળી જગા છે બુલંદી. ચડે એક બે ત્યાં હજારો પડે છે. અને અંતિમ શેર છે કે અચાનક તૂટે નહીં હૃદયના સંબંધો, અચાનક તૂટે નહીં હૃદયના સંબંધો. પ્રથમ એમાં નાની દરારો પડે છે, નવી આફતોથી પનારો પડે છે. છરો હાથમાં લઈ સવારો પડે છે. કે હું ચરણ માંડું અને રસ્તો બને, હું ચરણ માંડું અને રસ્તો બને. એક ટીપું શક્ય છે દરિયો બને, એક ટીપું શક્ય છે દરિયો બને. અને ચોતરફ ઘનઘોર આ અંધારમાં વીજના ઝબકારથી નકશો બને, ચોતરફ ઘનઘોર આ અંધારમાં વીજના ઝબકારથી નકશો બને.
અને કોઈ વાદળ તરબતર જોયા પછી આ ધરા ઉંચકાય ને પહાડો બને લાગણીને સહેજ ઈર્ષા થઈ શકે કોઈ નફરત પ્રેમનો કિસ્સો બને ને તું દુવાથી માપ એનું કાઢશે એમ કંઈ થોડો ખુદા સસ્તો બને અને જે બધે ઊભો અડીખમ હોય છે એ જ માણસ ક્યાંક તો ઢગલો બને હું ચરણ માંડું અને રસ્તો બને એક ટીપું શક્ય છે દરિયો બને કે આંસુ એની આંખથી છલકાય તો ને દર્દ જો એનું મને સંભળાય તો કે આંસુ એની આંખથી છલકાય તો ને દર્દ જો એનું મને સંભળાય તો ને એટલે કરતો નથી હું રક્તદાન ક્યાંક એ નસમાંથી ચાલી જાય તો છે બહુ ઓછો સમય તો દુશ્મનોને માફ કર દિલને ગમતા હોય એવા માણસોની વાત કર ને બાગ ટૌકા બાંકડા ઠંડી હવા અને સાંજ છે ચોતરફ આમંત્રણો છે તું નજર તો બહાર કર ને ભાઈ તું ગ્રાહક ખરો પણ આ મધુની વાત છે ચાખવાની છોડ સીધી ઝૂમવાની વાત કર વાહ મજા પડી ગઈ આપણી રાષ્ટ્રીય ભાષા હિન્દીની એક ઉત્તમ કવિતાથી મેં આ વિડીયોની શરૂઆત કરી અને પછી આપણી માતૃભાષામાં કવિઓ એટલી સરસ રીતે આપણા સૌ પર વરસ્યા કે ક્યાં વાત હે આ જ મજા છે આપણી ભાષાને કવિતા રૂપે ગઝલમાં અનેક કવિઓ અનેક સર્જકો વિશ્વના ખૂણે ખૂણે સાચવીને બેઠા છે એમાંના થોડા પ્રતિનિધિ કવિઓ ગઝલકારો આપની સમક્ષ આ વિડીયોમાં આવ્યા આ તમામ સર્જકો માટે જે કવિતા કર્મ કરી રહ્યા છે શબ્દ કર્મ કરી રહ્યા છે ગઝલો રચી રહ્યા છે એ બધા આજના યુગમાં જે કપરું કામ કરી રહ્યા છે તેના માટે કવિ અનિલ જોશી એક સરસ વાત કરી છે કે તું તો કવિ છો તારે દીવો ઓલવાઈ ન જાય એ શરતે વાવાઝોડાની આરતી ઉતારવાની છે આપણી ભાષારૂપી દીવો આ સૌ ગર્વભેર પ્રજ્વલિત કરી અને રાખી શક્યા છે કારણ કે એ લોકો સર્જન કરે છે તો તમારા જેવા ભાવકો એને આવકારો છો માણો છો આ વિડીયો સમર્પિત છે તમામ સર્જકોને અને સમર્પિત છે તમામ ગુજરાતી ભાષાના ચાહકો અને ભાવકોને જે લોકોએ આપણી ભાષા અને એના કવિને બક્ષીબાબુના શબ્દોમાં કહું તો દિલ ફાડીને પ્રેમ કર્યો છે નોબત યુટ્યુબ આપ સૌના આભાર સાથે આજે વિશ્વ કવિતા દિવસની આપ સૌને શુભેચ્છા પાઠવે છે